ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. ધોરણ 4 વિષય ગુજરાતી. આગળના વિડીયોમાં આપણે પાઠ 1 તમે શું ખાશો એ આપણે શીખીએ છીએ, બરાબર. તો આગળના વિડીયોમાં આપણે એક કબૂતર અને પતંગિયું બની ગયા દોસ્તાર. કબૂતર અને પતંગિયું બની ગયા બંને મિત્રો. પછી એ અહીં તહીં ઉડવા માટે તૈયાર છે. પછી ચકલો ચકલીની વાત આપણે શીખી ગયા કે ચકલો અને ચકડી આખો દિવસ ફર ફર ઉડતા રહે છે. પછી ચટપટ સુગરીના સપનામાં વાંદરાભાઈનું ઘર. સુગરી અને વાંદરાભાઈ વિશે શીખી ગયા કે સુગરી એ ખૂબ જ હોશિયાર છે, ચાલાક છે. એના સપનામાં એ કોની ઘર જુએ છે? વાંદરાભાઈનું ઘર જુએ છે. તો આગળના વિડીયોમાં આપણે અહીં સુધી શીખ્યા હતા. હવે આગળ જોઈશું. વાંદરા ટોળી વડલા ડાળે કરતી હુપા હૂપ. અહીં આ કાવ્ય પંક્તિમાં કોની વાત કરવામાં આવી છે? વાંદરા ટોળી. વાંદરા ટોળી એટલે વાંદરાનું ટોળું, વાંદરાનું સમૂહ. વડલા ડાળે. વડલા ડાળે એટલે વડની ડાળે. કરતી હુપા હૂપ. હુપા હૂપ એટલે અવાજ. જો વાંદરાની ટોળી વડની ડાળીએ હુપા હૂપનો અવાજ કરે છે. આહા કરતી હુપા હૂપ. કે વાંદરાનું ટોળું, વાંદરાનું સમૂહ વડની ડાળીએ હુપા હૂપ એવો અવાજ કરે છે. કમળી મરઘી કામ કરે છે કેવી ચૂપાચૂપ. ઓહો કેવી ચૂપાચૂપ. કમળી મરઘી. કમળી મરઘી એટલે જળચર પ્રાણી કામ કરે છે કેવી ચૂપાચૂપ. ચૂપાચૂપ એટલે શાંત, શાંત રીતે કે ઓહો કેવી ચૂપાચૂપ. એ કમળી મરઘી છે, જે જળચર પ્રાણી છે, મરઘી છે, એ ખૂબ જ શાંત છે. અને એ મરઘી શાંત થઈને કામ કરે છે. બિલ્લુની બિલ્લીએ પગમાં બાંધ્યા છે ઘૂઘરું. આહા બાંધ્યા છે ઘૂઘરું. અહીંયા બિલ્લુની, બિલ્લુની એટલે વ્યક્તિનું નામ છે. બિલ્લીએ એટલે બિલાડી. પગમાં બાંધ્યા છે ઘૂઘરું. ઘૂઘરું એટલે ઝાંઝરું. અહીંયા બિલ્લુ કોણ છે? વ્યક્તિનું નામ છે. અને બિલ્લી કોણ છે? બિલાડીનું નામ છે. તો અહીંયા બિલ્લુની, બિલ્લુએ શું પાડી છે? બિલાડી પાડી છે. અને એ બિલાડીના પગમાં શું બાંધ્યા છે? ઘૂઘરું એટલે ઝાંઝરું. કે આહા બાંધ્યા છે ઘૂઘરું. કે બિલ્લુની બિલાડીએ પગમાં ઝાંઝરા પહેર્યા છે, બરાબર. કે બિલ્લુની બિલાડીએ પગમાં ઝાંઝરા પહેર્યા છે. કે આહા બાંધ્યા છે ઝાંઝરા. ઉંદર ઘૂસપૂસ કરતા જાદુ કરી ગયો ઝુમરું. ઓહો જાદુ કરી ગયો ઝુમરું. જો ઉંદર, હવે અહીંયા ઉંદરની વાત કરવામાં આવી છે. ઘૂસપૂસ. ઘૂસપૂસ એટલે શું? ચૂપચાપ વાતો કરવી. ઘૂસપૂસ એટલે ચૂપચાપ વાતો કરવી. જાદુ કરી ગયો ઝુમરું. ઝુમરું એટલે કોણ છે? જાદુ એટલે મેજિક. અને ઝુમરું એટલે પણ વ્યક્તિનું નામ છે. ઓહો જાદુ કરી ગયો ઝુમરું. ઝુમરું આ વ્યક્તિનું નામ છે. અને ગુપસુપ એટલે ચૂપચાપ વાતો કરે છે. તો ઉંદરો કેવી રીતે વાત કરતા હતા? ચૂપચાપ વાતો કરતા હતા. અને ઝુમરું વ્યક્તિએ એમનો જાદુ કરી ગયો, બરાબર. કે ઉંદરો હોય તો એ ચૂપચાપ વાતો કરે છે. અને ઝુમરું નામનો વ્યક્તિ એ ઉંદરો માટે જાદુ કરી ગયો છે. તો અહીં આ કાવ્યની અંદર પક્ષીઓ, પ્રાણીઓની વાત કરવામાં આવી છે. પક્ષીઓ અને પ્રાણીઓની મિત્રતાની વાત કરવામાં આવી છે. કબૂતર અને પતંગિયોની બે મિત્રોની વાત કરવામાં આવી છે. ચકલો અને ચકલીના ઉડવાની વાત કરવામાં આવી છે. પછી હોશિયાર સુગરી,
સુગ્રી પોતાના સ્વપ્નોમાં વાંદરાભાઈનું ઘર જુએ છે. તે સુગ્રી અને વાંદરાભાઈની વાત કરવામાં આવી છે. પછી વાંદરાનું ટોળું વડની ડાળીએ હુપાહુપ કરે છે. બરાબર. પછી કમળી મરઘી શાંત ચૂપચાપ કામ કરે છે. પછી બિલ્લુએ જે બિલાડી પાળી છે એના પગમાં શું બાંધ્યા છે? ઝાંઝરું ઘૂઘરું એટલે કે ઝાંઝરા પહેર્યા છે. અહીં ઉંદરો ચૂપચાપ વાતો કરે છે. તો અહીં આ કાવ્યોની અંદર પક્ષીઓ ને પ્રાણીઓની સુંદર મજાની વાત કરવામાં આવી છે. આજે આપણે અહીં સુધી શીખીશું. ઓકે.